हेलो वेलकम बैक टू पोकर एकेडमी। अगर एज्युकेशन ऑनलाइन છે તો એક્ઝામ ઓફલાઈન શા માટે લેવી જોઈએ એના માટે એક જે ક્વેશ્ચન છે મોટામાં મોટો આપ સૌનો એના માટે પણ યુનિવર્સિટી તરફથી આન્સર આપવામાં આવ્યો હતો અને એ નેક્સ્ટ વિડીયોમાં તમે જોઈ શકશો। રાજુભાઈ, આપ બોર્ડમાં પણ છો, આપ કેટલા સહમત છો ખેર સાહેબની આ વાતથી? કારણ કે ટેકનિકલ યુનિવર્સિટી અને ટેકનોલોજીના ઉપયોગથી જો આ પરીક્ષા ન લઈ શકાય અને કોઈ એજન્સી ઉપર નિર્ભર રહેવું પડે, જ્યારે બીજી યુનિવર્સિટીમાં આ રીતે લેવાયું હોય તો ટેકનિકલી કેમ આપણે પછાત? આપ સહમત છો ખેર સાહેબની વાતથી? આપ જે ટેકનોલોજી ડેવલપ થઈ છે એમાં શા માટે ના થવું જોઈએ એ સવાલનો પહેલો જવાબ તો મારે કે થવું જ જોઈએ, પણ છતાં આપણી જે મર્યાદાઓ હોય છે એનો પણ આપણે સ્વીકાર કરવો પડે। બધી જ વસ્તુ આપણે ઈચ્છીએ છીએ એવી આપણે કરી શકતા નથી। અને એક એક્ઝામ્પલ સાહેબે આપ્યો કે 60,000 છોકરાઓની પરીક્ષા લીધી, એમાં કેટલા બધા તબક્કામાંથી પાસ થવું, કારણ કે આમાં ફક્ત વિદ્યાર્થીઓની કન્વિનિયન્સીનો સવાલ નથી। ઘણા બધા બાળકો જે ગામમાં રહેતા હોય, નાના ગામોમાં હોય, ત્યાં એમને કનેક્શન ના મળતા હોય। આજે અમે બિઝનેસમાં પણ અમે કરીએ છીએ ઓનલાઈન, પણ એનું રિઝલ્ટ જોઈએ તો 90%થી વધારે નથી આવતું, કારણ કે ક્યાંય ને ક્યાં તમે મિટિંગ ચાલુ હોય અને વચ્ચેથી કનેક્શન કપાઈ જાય, સર્વિસીસ પ્રોપર ના મળે। હવે એક્ઝામ દરમિયાન જો આવી બધી વસ્તુઓ થાય તો તમારું જે કોન્સન્ટ્રેશન છે એ દરેક બાળકનું કોન્સન્ટ્રેશન જતું રહે, અને કોન્સન્ટ્રેશન જતું રહે એટલે જે સિરિયસલી એક્ઝામ આપતો હોય એમાં એને માઇન્ડસેટમાં અપસેટ થઈ જાય। બીજું છે કે આપણા શહેરમાં રહેતા બાળકો વિદ્યાર્થીઓ તો ઘણા બધા પરિચિત છે, પણ જે દૂર દૂરના ગામડાઓમાં જ્યાં કનેક્શન નથી મળતા એ લોકો તો ખૂબ જ પ્રોબ્લેમ થાય। એટલે આ રહીને આપણે કે સમગ્ર તો વિચાર કરવાનો પ્રોબ્લેમ છે। બીજી વસ્તુ જે બહુ અગત્યની છે ને, જે આપણે સ્વીકારવી પડશે, આજે જ આપણે બધા રિપોર્ટ વાંચ્યો છે કે બાયોટેકના CEO એ કહ્યું છે કે આ કોરોના હજુ 10 વર્ષ સુધી રહેવાનો છે, એટલે આપણે આની સાથે જીવતા શીખવું પડશે। આ એવો રોગ નથી કે ચાલો આપણે જ્યારે ચાલુ કર્યું કે 2 મહિના પહેલાં લોકડાઉન કર્યા એટલે કોરોનામાંથી આપણે બહાર આવી જઈશું, પણ હજુ સુધી આપણે આવી શક્યા નથી, અને આજે કોઈને ખબર નથી ક્યારે આપણે આવીશું। આજે ધંધા બધાને અસર છે, ફક્ત વિદ્યાર્થીઓને બધાને આની અસર થઈ છે, આખા સમાજને અસર થઈ છે, આખા વર્લ્ડને અસર થઈ છે। તો આપણે જે અમુક મર્યાદા હોય એ સ્વીકારી લેવી જોઈએ, અને એને કારણે અત્યારે જો ધંધા આપણા ચાલી શકે છે, બધા ધંધાઓ ચાલુ થઈ ગયા, કારણ બધા શું કર્યું, પહેલાં શરૂઆતમાં અમે પણ ફેક્ટરી જતા નતા મહિનાઓ સુધી। તો પછી સવાલ એ પણ આવે તો એજ્યુકેશન શું કરો ઓફલાઈન, એજ્યુકેશન શું કરવા ઓનલાઈન? જો એટલું જ હોય તો છોકરાઓ શું કરવા ઓનલાઈન ભણે? એમને ભણાવવા બી તો કોલેજમાં જોઈએ ને। નહીં, એ જ કહું છું, ત્યાં જ આવીએ છીએ કે આપણે ઈચ્છા તો એ જ છે, હજુ પણ આપણને બધી સગવડ થઈ નથી, એટલા માટે ચાલુ કરી હવે ઓનલાઈન ચાલુ કરવું જ, ઓફલાઈન ચાલુ કરવી જ પડશે કોલેજો, એ છૂટકો નથી, કારણ કે અત્યારે કોઈ દેખાતું નથી કે ચાલો મહિના પછી બધું બરાબર થઈ જશે અને આપણે આમ કરીશું। તો જ્યારે આવા સંજોગો હોય ત્યારે જે પરિસ્થિતિ છે એનો સ્વીકાર કરી આપણે આગળ વધીએ અને નવી પરિસ્થિતિ માટે તૈયાર થઈએ।